गुड मॉर्निंग फ्रेंड्स। आज आपणे धोरण 9 विषय गणित एमां प्रकरण नंबर 4 द्विचल सुरेख समीकरणों विषे जोईशुं। तो मित्रों, द्विचल सुरेख समीकरण विषे जोईए पहेला आपणे सौप्रथम एकचल सुरेख समीकरण ने याद करिए। तो जे समीकरण में एक ज चल होय अने चलनो घातांक पण एक होय ते समीकरण ने एकचल सुरेख समीकरण कहे छे। खास खास मित्रों ध्यान राखजो, एकचल सुरेख समीकरण विषय आगळना धोरणमां तमे भणी गया छो कि एकचल सुरेख समीकरण कोने कहेवाय। तो जे समीकरण में एक ज चल होय अने चलनो घातांक पण एक होय ते समीकरण ने एकचल सुरेख समीकरण कहे छे। अहींया एकचल सुरेख समीकरणनुं प्रमाणित स्वरूप पण दर्शावेलुं छे। एकचल सुरेख समीकरणनुं प्रमाणित स्वरूप छे ax + b = c। खास ध्यान राखजो मित्रों, एकचल सुरेख समीकरणनुं प्रमाणित स्वरूप छे ax + b = c। आमां ध्यान राखजो, a अने b अने c जे छे अचळांको दर्शावे छे। एमां x नो सहगुणक छे एने a कहेवाय अने अचळ पद छे एने शुं कहेवाय मित्रों? b। खास ध्यान राखजो मित्रों, x ना सहगुणक ने शुं कहेवाय? a अने अचळ पद ने शुं कहेवाय? b। खास ध्यान राखजो मित्रों, a b c त्रणेय अचळांको छे अने आमां a नी किंमत शून्य नथी। a ≠ 0, a नी किंमत 0 होय नहीं। हवे मित्रों, आवा एकचल सुरेख समीकरण दर्शावता केटलाक उदाहरणो आप्या छे, जेम के x + 5 = 10। आવું ધોરણ 8 માં તમે ભણીને આવ્યા છો। એકચલ સુરેખ સમીકરણ વિશે ધોરણ 8 માં તમે ભણીને આવ્યા છો। x + 5 = 10। બીજું ઉદાહરણ છે x - 3 = 15। ત્રીજું ઉદાહરણ છે √3x - √7 = 0। તો હવે મિત્રો આપણે ધોરણ 9 માં દ્વિચલ સુરેખ સમીકરણ વિશે ભણવાનું છે। तो द्विचल सुरेख समीकरण विषय आगळ भणीए ए पहेला एनी व्याख्या जोईए। खास ध्यान राखजो मित्रों, द्वि एटले बे, जेमां बे चल आवेला होय एने कहेवाय द्विचल। अने एनो आलेख दोरीए तो रेखा मळे छे। एनो आलेख दोरीए, आवा समीकरणनो आलेख दोरीए तो आपणने रेखा मळे छे, माटे एने कहेवाय सुरेख। एटले के द्विचल सुरेख समीकरण। तो जे समीकरण में, खास याद राखजो मित्रों व्याख्या, कि जे समीकरण में बे चल होय, शुं कहे छे? जे समीकरण में बे चल होय अने बंने चलना घातांक एक होय। बंने चलना घातांक केटला होय? एक होय। बंने चलना घातांक एक होय अने xy वाळुं पद न होय। x અને y બંને એક જ પદમાં સાથે ગુણાકાર સ્વરૂપે હોવું જોઈએ નહીં, એને કહેવાય xy વાળું પદ। એટલે xy વાળું પદ ન હોય તો તે સમીકરણને દ્વિચલ સુરેખ સમીકરણ કહે છે। ખાસ ધ્યાન રાખજો મિત્રો, જે સમીકરણમાં બે ચલ હોય અને બંને ચલના ઘાતાંક એક હોય અને xy વાળું પદ ન હોય तो ते समीकरण ने द्विचल सुरेख समीकरण कहे छे। तो मित्रों, हवे आपणे द्विचल सुरेख समीकरण नु प्रमाणित स्वरूप जोईए। तो द्विचल सुरेख समीकरण नु प्रमाणित स्वरूप अहींया आगळ दर्शावेलुं छे ax + by + c = 0। ax + by + c = 0, જ્યાં a b c ए वास्तविक संख्याओं छे। ए बी सी शुं छे? वास्तविक संख्याओं। अने ए तथा बी एक साथे शून्य नथी। एनो मतलब एवो थाय छे कि a² + b² ≠ 0। a² + b² ≠ 0। हवे आना उदाहरण पण द्विचल सुरेख समीकरणना आप्या छे। 2x + 3y = 5। बीजू आप्युं छे 5x - 2y = 7। त्रीजू उदाहरण आप्युं छे मित्रों √5x -
3/2 બરાબર 7। તો આ ત્રણેય ઉદાહરણો છે એ દ્વિચલ સુરેખ સમીકરણના છે। ખાસ મિત્રો ધ્યાન રાખજો, આ સમીકરણમાં x અને y ચલ એક જ છે, x અને y ચલ છે, ચલ 2 થયા, પણ x અને y બંને ચલની ઉપર ઘાત જે છે એ એક જ ઘાત દર્શાવેલી છે। x નો સહગુણક 2 છે, પણ x ની ઘાત કેટલી છે 1, y નો સહગુણક 3, પણ y ની ઘાત કેટલી 1, અને જમણી બાજુ 5 છે એ અચળ પદ છે। અહીંયા આગળ આ ત્રણમાંથી એક પણ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવામાં આવેલ નથી। તો પ્રમાણિત સ્વરૂપમાં આપણે દર્શાવવું હોય તો 5 ને ક્યાં લઈ જવા પડે? ડાબી બાજુ, એટલે કે 2x + 3y - 5 બરાબર 0। તો એનું પ્રમાણિત સ્વરૂપ આપણને મળે। એટલે બીજું સમીકરણ 5x - 2y બરાબર 7। આને આપણે પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવું હોય તો 7 ને ક્યાં લઈ જવા પડશે? ડાબી બાજુ, એટલે 7 ડાબી બાજુ જાય તો -7 થઈ જાય। એવી રીતે મિત્રો ત્રીજું સમીકરણ છે વર્ગમૂળમાં 5x - 3/2y બરાબર 7। તો આ દ્વિચલ સુરેખ સમીકરણો આપણે છે, એમાં 7 ને જમણી બાજુથી ડાબી બાજુ લાવીએ તો +7 ના કેવા થઈ જાય? -7, અને જમણી બાજુ શું આવશે? 0। હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો કે દ્વિચલ સુરેખ સમીકરણ એ x + by + c બરાબર 0 સ્વરૂપે દ્વિચલ સુરેખ સમીકરણનો ઉલ્લેખ આવે ત્યારે a, b, c એ ત્રણેય વાસ્તવિક સંખ્યાઓ છે, અને a અને b બંને એક સાથે શૂન્ય નથી, તેમ આપણે સ્વીકારી લઈશું। હવે મિત્રો આપણે કેટલાક દાખલા જોઈએ। આ દાખલાની અંદર તમને ખાસ સૂચના આપવામાં આવી છે કે નીચેના દરેક સમીકરણને દ્વિચલ સુરેખ સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો, અને દરેકમાં a, b અને c ની કિંમતો જણાવવાની છે। તો પહેલા મિત્રો આપણે પહેલું સમીકરણ જોઈએ, 3x + 4y બરાબર 24। તો 3x + 4y બરાબર 24, આ 24 છે એને આપણે ડાબી બાજુ લઈ જઈએ, એટલે 24 ડાબી બાજુ જશે, એટલે 24 પ્લસ છે એ ડાબી બાજુ જાય એટલે કેવા થઈ જાય? -24, અને જમણી બાજુ કશું જ ન વધે એટલે શું કહેવાય? 0। તો મિત્રો હવે આ જે સમીકરણ મળ્યું 3x + 4y - 24 બરાબર 0, આને દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ કહેવાય। તો આ દ્વિચલ સુરેખ સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં x ના સહગુણકને શું કહીશું મિત્રો? 3, y ના સહગુણકને શું કહીશું? 4, અને અચળ પદ છે એને -24। એટલે ખાસ ધ્યાન રાખજો મિત્રો, x નો સહગુણક 3 એ શું ગણાશે? a, એટલે a ની કિંમત 3, y નો સહગુણક 4 એ b, એટલે b ની કિંમત 4, અને અચળ પદ છે એને આપણે કહીશું c, એટલે c ની કિંમત આવશે -24। c ની કિંમત કેટલી આવશે મિત્રો? -24। હવે મિત્રો એવો બીજો દાખલો જોઈએ, દાખલા નંબર 2। તો દાખલા નંબર 2 ની અંદર તમને સમીકરણ આપવામાં આવ્યું છે 0.2x + 0.5y બરાબર 1.2। આને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવું હોય તો જમણી બાજુ રહેલા 1.2 ને જે પ્લસ છે એને ડાબી બાજુ લઈ જઈશું, એટલે -1.2 થાય, અને જમણી બાજુમાં શું આવશે? 0। તો મિત્રો x નો સહગુણક 0.2 એટલે a, પછી y નો સહગુણક 0.5 એને કહીશું b, એટલે b ની કિંમત 0.5, અચળ પદ c જે -1.2 છે। હવે મિત્રો દાખલા નંબર 3 જોઈએ। તો દાખલા નંબર 3 ની અંદર આપણને સમીકરણ આપવામાં આવ્યું છે 2x બરાબર 3y। તો આને પ્રમાણિત સ્વરૂપમાં મેળવવું હોય તો 3y જે જમણી બાજુ છે એને ડાબી બાજુ લઈ જઈશું, એટલે 3y પ્લસ છે એ કેવો થઈ જશે? -3y, અને અચળ પદ આવશે 0, એટલે અહીંયા અચળ પદના સ્થાને મેં 0 મૂક્યું છે, અને જમણી બાજુ પણ 0 જ લખવાનું। એટલે મિત્રો ધ્યાન રાખજો, 2x - 3y + 0 બરાબર 0, આ થયું પ્રમાણિત સ્વરૂપ।
ખાસ ધ્યાન રાખજો મિત્રો, અહીંયા અચળ પદ આપેલું નથી, તો અચળ પદ તરીકે શું લેવામાં આવશે? 0. ખાસ ધ્યાન રાખજો, અચળ પદ સી તરીકે 0 અને x નો સહગુણક 2 છે, એને આપણે a કહીશું, એની કિંમત 2. y નો સહગુણક -3 છે, એટલે b ની કિંમત આવશે -3. એવી જ રીતે મિત્રો દાખલા નંબર 2 માં પણ બીજા કેટલાક સમીકરણોને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવાનું કીધું છે. તો આપણે એમાં પહેલો દાખલો જોઈએ કે 2x = 9. તો 2x = 9, આમાં ખાસ ધ્યાન રાખજો મિત્રો, y વાળું પદ આપેલું નથી. આ સમીકરણ એવું છે જેમાં y ચલ આપ્યો નથી. તો આપણા મનમાં પ્રશ્ન થાય કે સાહેબ એક જ ચલ છે તો આને એક ચલ સુરેખ સમીકરણ જ કહેવાય ને? તો તમારી વાત સાચી છે, આને એક ચલ સુરેખ સમીકરણ કહેવાય, પરંતુ આપણને એવું કીધું છે કે દ્વિચલ સુરેખ સમીકરણના સ્વરૂપમાં દર્શાવો. તો આપણે y નો સહગુણક તરીકે કેટલો લઈ લઈશું? 0. અને જમણી બાજુમાં જે 9 છે એને ડાબી બાજુ લઈ જઈશું, એટલે +9 ડાબી બાજુ આવે તો કેવા થઈ જાય? -9. એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં 2x + 0y - 9 = 0 એવી રીતે આપણે દર્શાવી શકીએ. એવી જ રીતે મિત્રો બીજું સમીકરણ આપવામાં આવ્યું છે 4x - 17 = 0. અહીંયા આગળ પણ y ચલ આપવામાં આવ્યો નથી. તો y ચલ નથી આપે એનો મતલબ કે y નો સહગુણક કેટલો લઈશું? 0. એટલે કે 4x + 0y - 17 = 0 તરીકે આપણે એને પ્રમાણિત સ્વરૂપે દર્શાવી શકીએ. હવે મિત્રો આપણે ત્રીજો દાખલો જોઈએ, દાખલા નંબર 3. તો દાખલા નંબર 3 ની અંદર આપણને 5y = 3 એવું સમીકરણ આપવામાં આવ્યું છે. આમાં x ચલ આપવામાં આવ્યો નથી. તો x ચલ નથી આપ્યો તો આપણે 0x લઈ લઈશું, અને 5y તો છે જ, જમણી બાજુ 3 અચળ પદ છે એને ડાબી બાજુ લઈ જઈએ તો -3 આવશે, એટલે જમણી બાજુ આવશે 0. એટલે દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપમાં આ રીતે રકમમાં x ચલ આપ્યો નથી, તો આપણે એને 0x તરીકે દર્શાવીશું. 0x + 5y - 3 = 0. હવે મિત્રો એ રીતે ચોથું સમીકરણમાં પણ x ચલ આપવામાં આવ્યો નથી, એટલે કે 8y - 15 = 0. તો આ સમીકરણમાં પણ x ચલ નથી આપ્યો, તો આપણે 0x તરીકે દર્શાવીશું, અને પછી +8y - 15 = 0 ને એમનેમ લખીશું. એટલે કે અહીંયા તમને 0x + 8y - 15 = 0 એ રીતે દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ આપણને મળે. હવે મિત્રો આજે આપણે જે રીત જોઈ એ તમારે ચોપડામાં નોંધી લેવાની, અને એમાં જે દાખલા ગણાવ્યા છે એ દાખલા ફરી એક વખત મોઢે ગણવાના. આવા દાખલાની બીજા દાખલાની વધારે પ્રેક્ટિસ આપણે આવતા પીરિયડે કરાવીશું. થેન્ક યુ.